નથી બનાવતી. આપણી કંપની શું બનાવે છે? ખાલી સોલ્યુશન બનાવે છે. તો આજે ખરેખર સોલ્યુશનની કિંમત આટલી જ છે. હું કોઈ બીજી કંપનીનું ખરાબ નહીં બોલું, પણ ખરેખર સોલવન્ટ સિમેન્ટ જે સોલ્યુશન આવે એની કિંમત જ ખરેખર આટલી છે. જે 20 ml 10 રૂપિયા છે, તો 10 રૂપિયામાં રિટેલર પણ કમાતો હોય છે, અમારી કંપની પણ કમાતી હોય છે. તો કહેવાનો અર્થ ખાલી એટલો છે કે આજે જ્યારે નાના મોટા સાંધા કરવા હોય તો આપણું યુપીવીસી ફક્ત તમને 10 રૂપિયાની એમઆરપી માં મળી જશે. અને મારા ખ્યાલથી લગભગ રાજકોટના કોઈ હાર્ડવેર વાળા પાસે અથવા સેનેટરી વાળા પાસે જે પીવીસી પાઇપ વેચતા હોય છે એની પાસે મારો 10 રૂપિયા વાળું સોલ્યુશન નહીં હોય એવું નહીં બને. આમાં તમારે શું કરવું પડશે? એક વખત તમારે આપણી ટ્યુબ માગવી પડે, ભાઈ અમને એમસીલ સોલ્યુશન આપો. તો આજે તમે એક વખત માગશો તો વેપારી તમને દેવા માટે બંધાયેલો છે. એની પાસે નહીં હશે, નહીં હોય તો એ આપણા ડિસ્ટ્રીબ્યુટર પાસેથી મંગાવી આપશે. તો ગમે ત્યારે કાળક્રમથી ગમે ત્યારે પણ સોલ્યુશનનો ઉપયોગ થાય તો તમે એક વખત આપણી એમસીલનું સોલ્યુશન વાપરવાનો આગ્રહ રાખો. એવું હોય તો પહેલા નાની ટ્યુબથી શરૂઆત કરજો, પછી તમને લાગે તો પછી મોટા પેકિંગ વાપરો. આમાં ઘણી વખત એવું હોય છે કે જે લોકો પીવીસી પાઇપનું મેન્યુફેક્ચરિંગ કરતા હોય છે એ લોકો એવો આગ્રહ રાખતા હોય છે કે ભાઈ તમારે સોલ્યુશન તો અમારું જ વાપરવાનું, કોઈ બીજી કંપનીનું સોલ્યુશન વાપરશો તમે કોઈ જાતની જવાબદારી નહીં લે. જ્યારે આ રીતનું હોય તો તમારી ઉપર નિર્ણય છે તમારે કઈ સોલ્યુશન વાપરવું. એટલે જ મેં તમને પહેલા કીધું કે જ્યારે નાના મોટા સાંધા હોય ત્યારે એક વખત અમારું સોલ્યુશન ટ્રાય કરજો તો તમને શું એક્ઝેક્ટ આઈડિયા આવે. અને પછી અમારી જે પ્રોડક્ટ આવે છે એ સ્ટીલ ગ્રીપ બહુ જ ઓછો ઉપયોગ તમારે થાય, પણ સ્ટીલ